હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે શિયાળા માટે એકદમ હેલ્ધી રેસીપી બનાવશું જેનું નામ છે કાટલું પાક, જેને બત્રીસું પણ કહેવામાં આવે છે. આ રેસીપીની એક ખાસ વાત છે કે ખાવામાં એ બિલકુલ પણ કડવું નથી લાગતું. તો નાના બાળકો જો મેથીના લાડુ કે મેથી પાક ના ખાતા હોય એ પણ આરામથી આને ખાશે. કાટલું પાક બનાવવામાં એકદમ સરળ છે. આજે હું તમને પરફેક્ટ માપ સાથે આ રેસીપી બનાવવાનું શીખવાડીશ, જેથી જો તમે એને પહેલીવાર બનાવવા જતા હોય તો પણ એ પરફેક્ટ જ બનશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક કડાઈ ગરમ કરવા મૂકીશું. એમાં આપણે સૂકા ડ્રાયફ્રૂટ શેકી લઈશું, જેની અંદર મેં 5 નંગ અખરોટ તોડીને લીધી છે. ગ્રામમાં 30 ગ્રામ જેટલી છે. 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલસ્પૂન મગજતરીના બી લીધા છે, જે ગ્રામમાં 10 ગ્રામ છે. 20થી 25 મેં બદામ લીધી છે, ગ્રામમાં 30 ગ્રામ છે. અને 25થી 30 મેં 2 ભાગવાળા ટુકડા કાજુ લીધા છે, ગ્રામમાં 25 ગ્રામ કાજુ છે. કાજુને આપણે પીસવાના છે, તો 2 ભાગવાળા લેશો તો થોડાક સસ્તા પડશે. હવે આપણે 2 થી 3 મિનિટ માટે ડ્રાયફ્રૂટ્સને મીડિયમ ફ્લેમ ઉપર શેકી લઈશું, જેથી એમાં જે કંઈ પણ ભેજ હોય એ નીકળી જાય અને ડ્રાયફ્રૂટ એકદમ ક્રિસ્પી થઈ જાય. તમે ચાહો તો આને થોડા ઘીમાં પણ શેકી શકો છો, પણ અહીંયા હું એને ડ્રાય રોસ્ટ જ કરી રહી છું. તમારે ડ્રાયફ્રૂટ્સને વધારે લેવા હોય તો પણ લઈ શકો છો. ડ્રાયફ્રૂટ્સને મેં 2 થી 3 મિનિટ માટે શેક્યા છે. ખૂબ જ વધારે એના પર આપણે લાલ કલર નથી આવવા દેવાનો. હવે આપણે એને સેમ પ્લેટમાં કાઢી લઈશું અને થોડુંક એને ઠંડુ થવા દઈશું. થોડું ઠંડુ થાય પછી આપણે મિક્સરમાં એનો અધકચરો પાવડર કરીશું. હવે સેમ કડાઈની અંદર આપણે 2 કપ મખાના શેકી લઈશું. ગ્રામમાં આ 30 ગ્રામ જેટલા મખાના છે. મખાના વજનમાં એકદમ હલકા હોય છે, તો 2 કપ મખાના ફક્ત 30 જ ગ્રામ થયા છે. એને પણ આપણે ધીમા તાપે 4 થી 5 મિનિટ માટે, એટલે કે સહેજ કલર લાલ થાય ત્યાં સુધી શેકી લેવાના છે. નોર્મલી કાટલું પાક બનાવવામાં મખાનાનો યુઝ નથી થતો, પણ એ ખૂબ જ હેલ્ધી હોય છે. એમાં કેલ્શિયમ ખૂબ પ્રમાણમાં હોય છે, તો એ આપણા હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. એટલે અહીંયા મેં મખાના એડ કર્યા છે. તમે ચાહો તો થોડું ઘી નાખીને પણ એને શેકી શકો છો, પણ ઘીમાં એને શેકવાનો કોઈ ફાયદો નથી. તમે અડધો કપ કે પોણો કપ પણ ઘી ઉમેરી લેશો તો એ બધું જ મખાના પી જશે. એટલે એને અહીંયા ડ્રાય રોસ્ટ કરવું જ વધારે સારું રહેશે. તો 4 થી 5 મિનિટ મેં સતત હલાવતા રહીને મખાનાને શેક્યા છે અને સહેજ એનો આ રીતનો લાલ કલર આવી ગયો છે. બરાબર શેકાયા છે કે નહીં એ ચેક કરવા માટે એક મખાનો લઈને ક્રશ કરીને જોશો તો સરળતાથી એ ક્રશ થઈ જશે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢીને ઠંડા થવા દઈશું. હવે અહીંયા મેં એક નાનું મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે આપણા ડ્રાયફ્રૂટ્સ એડ કરીને અધકચરો એનો પાવડર કરી લઈશું. ઠંડા થાય એ પછી જ આપણે એને પીસવાના છે. સેમ પ્લેટની અંદર આપણે ડ્રાયફ્રૂટ પાવડર કાઢી લઈશું. મિક્સરને મેં ઝટકા આપીને એટલે કે બટનને ચાલુ બંધ કરીને એને પીસ્યું છે, એટલે ડ્રાયફ્રૂટમાંથી તેલ અલગ નહીં થાય. હવે આપણે સેમ મિક્સર જારની અંદર જ જે મખાનાને શેક્યા હતા એ પણ ઠંડા થઈ ગયા છે, તો એને પણ અધકચરા પીસી લેવાના છે. મખાનાને પણ મેં અહીંયા અધકચરા પીસી લીધા છે. એને પણ આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. જો તમારે ગુંદર એડ કરવો હોય તો તમે આ સ્ટેજ ઉપર એનો પણ પાવડર કરીને એડ કરી શકો છો. હવે મેં ગેસ ઉપર એક કડાઈ ગરમ કરવા મૂકી દીધી છે અને એની અંદર આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલું ઘી લીધું છે. એમાંથી 135 ગ્રામ ઘી લીધું છે. એમાંથી આપણે થોડુંક જ એડ કરીશું. જેમ જેમ મને જરૂર લાગશે એમ હું બીજું ઘી એડ કરીશ. તો થોડુંક ઘી મેં 135 ગ્રામ લીધું હતું, એમાંથી રહેવા દીધું છે. ઘીને આપણે બરાબર પીગાળી લઈશું. ઘી બરાબર પીગળી જાય પછી આપણે એની અંદર 1 કપ ઘઉંનો લોટ ઉમેરવાનો છે, જે ગ્રામમાં 100 ગ્રામ છે. જે કપથી આપણે ઘી માપીને લીધું હતું એ જ 250 ml વાળો 1 કપ ફૂલ ભરીને મેં ઘઉંનો લોટ લીધો છે. ધીમા તાપે લોટને આપણે સતત હલાવતા રહીને શેકવાનો છે, જેથી એનો કલર થોડોક લાલ થઈ જાય. લોટ જ્યારે શેકાઈ જશે તો એમાંથી સરસ સુગંધ આવવા લાગશે. લોટનો કલર પણ બદલાઈ જશે અને લોટ વજનમાં હલકો પણ થઈ જશે. એટલે આપણને ખબર પડી જ જશે કે લોટ શેકાઈ ગયો છે. હજી પણ આની અંદર મને ઘી થોડુંક ઓછું લાગે છે, તો આપણું જે ઘી વધ્યું હતું એ કપમાંથી આપણે 1 ટેબલ સ્પૂન એટલે કે 1 મોટી ચમચી જેટલું ઘી આની અંદર એડ કરીશું. લોટ જે છે આપણે એકદમ સૂકો નથી રાખવાનો, થોડોક તો લૂઝ હોવો જ જોઈએ. અને લોટ શેકાઈ જશે એ પછી વધારે લૂઝ થશે. તો 5 થી 7 મિનિટ શેક્યા પછી તમે જોઈ શકો છો કે આપણા લોટનો કલર સરસ બદલાઈ ગયો છે અને વજનમાં હલકો પણ થઈ ગયો છે. તો આ સ્ટેજ ઉપર આપણે એમાં ગોળ ઉમેરી દઈશું. જો તમારે ગુંદર ઉમેરવો હોય તો તમારે ગુંદરનો પાવડર આ સ્ટેજ ઉપર એડ કરીને શેકી લેવાનો છે. અહીંયા હું એમાં અડધો કપ એટલે કે 70 ગ્રામ દેશી ગોળ ઉમેરી છું. દેશી ગોળની મીઠાશ વધારે હોય છે વ્હાઇટ કોલ્હાપુરી ગોળની કમ્પેરમાં. જો તમે કોલ્હાપુરી ગોળ લેતા હોય તો તમારે 90 ગ્રામ ગોળ એડ કરવાનો છે. તો ગોળને બરાબર મિક્સ કરી લીધા પછી આપણે એની અંદર 1/3 કપ એટલે કે 25 ગ્રામ જેટલો સૂકા કોપરાનું છીણ ઉમેરીશું. જે સૂકા કોપરાની વાટી આવે છે મેં એને જ છીણી લીધી હતી. બરાબર મિક્સ થઈ જાય પછી આપણે જે મખાનાનો પાવડર કરીને રાખ્યો હતો એ આમાં ઉમેરી દઈશું. જેમ જેમ તમે બધી જ વસ્તુ ઉમેરતા જશો એમાં મિશ્રણ એકદમ સૂકું થતું જશે.
ખાસ કરીને મખાનાનો પાવડર ઉમેર્યા પછી તો એ ખૂબ જ સૂકું થઈ જશે. તો પહેલાં આપણે એને બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કરી લીધા પછી આપણે જે ડ્રાયફ્રૂટનો પાવડર કર્યો હતો એ પણ આપણે આની અંદર ઉમેરી દઈશું. તમારે ડ્રાયફ્રૂટ્સમાં પિસ્તા ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો. બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું અને ઘી આની અંદર ઓછું થઈ ગયું હોય તો આપણે થોડુંક ઘી પણ આની અંદર એડ કરીશું. તો જે બાકી વધેલું કપમાં ઘી હતું એ બધું જ આપણે આની અંદર એડ કરી દેવાનું છે. ટોટલ પોણો કપ એટલે કે 135 ગ્રામ જેટલું ઘી યુઝ થઈ ગયું છે. અને હજી પણ આપણને આગળ જો ઘી ઉમેરવાની જરૂર લાગશે તો આપણે બીજું ઘી પણ ઉમેરીશું. પહેલાં આપણે આને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આપણે આ રેસીપીનું સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એમાં ઉમેરવાનું છે એ છે કાટલું પાવડર. તો આને બત્રીસું પાવડર પણ કહે છે. અહીંયા મેં 1/4 કપ એટલે કે 35 ગ્રામ જેટલો કાટલું પાવડર એડ કર્યો છે. બરાબર એને આપણે મિક્સ કરી લઈશું. અને થોડુંક ઘી આપણે 2 મોટી ચમચી જેટલું એટલે કે 2 ટેબલસ્પૂન જેટલું ઘી આની અંદર બીજું ઉમેરીશું. ઘી તમને જરૂર લાગે તો જ તમારે ઉમેરવાનું છે, નહીં તો એ પેટની ચરબી પણ વધારી દેશે. અને જો તમારા ઘરમાં કોઈને કોલેસ્ટ્રોલ પ્રોબ્લેમ હોય તો વધારે ઘી ખાવાથી કોલેસ્ટ્રોલ પણ વધી જાય છે. એટલે તમારે જો ઘી જરૂર લાગે તો જ ઉમેરવાનું છે. તો આને બરાબર મિક્સ કરી લીધા પછી આપણે એલ્યુમિનિયમની ઘીથી ગ્રીસ કરેલી ટ્રેની અંદર એને એડ કરી દઈશું. ગરમ ગરમ મિશ્રણને જ તમારે ટ્રેમાં એડ કરવાનું છે, નહીં તો જો એ ઠંડુ થઈ જશે તો બરાબર જામશે નહીં. એકદમ સરસ આપણે એને દબાવીને આખી ટ્રેની અંદર ફેલાવી લઈશું. જો તમારી પાસે આ રીતની ટ્રે ના હોય તો તમે સ્ટીલની કોઈ પ્લેટમાં ઘી લગાવીને પણ આ મિશ્રણને સ્પ્રેડ કરી શકો છો. અહીંયા મેં એને એક ચમચીની મદદથી સરસ ઇવન કરી લીધું છે. તમે કોઈ ફ્લેટ વાટકીની મદદથી પણ એને ફેલાવી શકો છો. જ્યારે આ મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે એના પર ઝીણી સમારેલી બદામ અને પિસ્તા સ્પ્રિંકલ કરી લઈશું ગાર્નિશ માટે. જો તમે એને ગાર્નિશ નહીં પણ કરો તો પણ ચાલશે, પણ એનાથી એ સારું દેખાય છે. થોડુંક અહીંયા મેં સૂકા કોપરાનું છીણ પણ એના પર સ્પ્રિંકલ કર્યું છે. હવે એને પણ આપણે ચમચીથી દબાવી દઈશું, જેથી મિશ્રણ ગરમ જ છે તો બધું સરસ એના પર ચોંટી જાય. જ્યારે કાટલું પાક થોડુંક ઠંડુ થઈ જાય અને સહેજ ગરમ હોય એટલે કે વામ હોય ત્યારે જ આપણે એના પર આ રીતે ચપ્પુથી નિશાન લગાવી દઈશું. કારણ કે પછીથી જો એકદમ ઠંડુ થઈ ગયું અને તમે નિશાન લગાવવા જશો તો એ તૂટવા લાગશે. આ રીતના નિશાન લગાવ્યા પછી આપણે એને ટોટલી ઠંડુ થવા દઈશું. એ પછી જ એના પીસીસ અલગ કરીશું. અડધો કલાક પછી તમે જોઈ શકો છો કે કાટલું સરસ સેટ થઈ ગયું છે. તો આપણે એને બહાર કાઢી લઈએ. તમે જોઈ શકો છો કેટલી સરળતાથી એના પીસ અલગ થઈ રહ્યા છે. તો આને આપણે એક પ્લેટમાં મૂકી દઈએ. અને બાકીના બધા જ પીસ આપણે આ જ રીતે અલગ કરી લેવાના છે. આ કાટલું પાકને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવીને 20 થી 25 દિવસ સુધી બહાર જ એરટાઇટ ડબ્બામાં ભરીને રાખી શકો છો. એકદમ પરફેક્ટ એના પીસ બહાર આવ્યા છે, બિલકુલ પણ તૂટતા નથી. તો આ જ રીતે આપણે બાકીના બધા જ પીસ કાઢીને સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ શિયાળામાં તમે પણ આ હેલ્ધી કાટલું પાકની રેસીપી ચોક્કસ તમારા ઘરે ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.